નમસ્કાર મિત્રો, આપણે રસપાન કરીએ છીએ આ ધરતી માતા ઉપર મેં લખેલી કવિતાનું નામ છે દીકરી સમાન ધરતી। આપણે ઘરે જે દીકરી હોય છે એ દીકરી જેવી જ આપણી ધરતી માતા છે। આજે સીમા બંને દેશોની હદ પાળી માટે પણ એને સાચવવા માટે પણ આપણા દેશના સૈનિકો એ કરતા હોય છે, પોતાની જાનની બાજી લગાવી દેતા હોય છે। ત્યારે આપણને વારસામાં મળેલી જે જમીન છે, ધરતી છે, એ સંદર્ભે મેં કવિતા લખી છે। એનું શીર્ષક છે ધરતી સમાન દીકરી। હાથ ભરી લેવાયેલી ધરતી વહાલી દીકરી જેવી, તપે તપેલી ઉનાળે પણ હોય તું શીતળ સેવી। માવતરના દૂધ જેવી મધ જેવા મીઠા હાસ માટી સ્નેહમય ભરેલી જુગે જુગે ધરતી ખાસ। જુગે જુગની આપણી આ ધરતી ખાસ। ધનની ખેતર જંગમ જાજર થરથરતી, ઘૂઘરાના ગુણગુણાટે મસ્તી મોહક મોરલી ઘાસના પાનમાં રમતી, ધૂન તાજી નવી બળદના પગલા સંગે વિહરેલી વનફૂલી બારણે રોમાંચે મમતા જેવી તારી છબી। રાધા વિના કૃષ્ણ અધૂરી જેમ લાગતી તું। જળ અને જંગલ વિનાનું ખાલી લાગતું છે। માનવીનું જીવન પણ અધૂરું લાગે તું। હવે તો તું તરસતી થઈ બિન માવજતે રહે। વ્યાજખોરને વહેલ સૂજે એ સીમ સગળે મોહ માયાના ધંધામાં ફસાઈ ગઈ તું। સ્વાર્થી જગતના હાથમાં ભીતે અદમ્ય તું। તોય તારી કુખે વંશે સંગ મીઠા સ્મરણોના દાખલા। પૂર્વજોના ગીત સંભળાય ભૂરી પાંખ પંખીના। જન્મભૂમિ તું દીકરી સમ વારસે માત સમ। સોળે કલા શોભે એવી મઢાઈ છે સ્નેહ શૃંગારે તું। તારા લયણે લીધું છે ગામનું જીવંત રૂપ, પેઢી વંશ વારસો વસે તારી કુખ સ્વરૂપમાં। નભની તારા સમ ચમકે તું ધરતીનું તાજ, માવતરની પીડા પચાવી સંસારને જીવંત કરે તું।